હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 30મી ડિસેમ્બરના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. ટેલિગ્રામમાં જોઈન થવા માટે માત્ર ટેલિગ્રામની અંદર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, એટલે આ પ્રકારે તમને ટેલિગ્રામ ચેનલ મળી જશે. શરૂ કરશું આજનો 30મી ડિસેમ્બરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ પેટા ઇન્ડિયા દ્વારા પર્સન ઓફ ધ યર તરીકે કોને નામાંકિત કરવામાં આવ્યું છે અથવા તો કોને જાહેર કરવામાં આવ્યું છે? તો પેટા દ્વારા છે પર્સન ઓફ ધ યર તરીકે આલિયા ભટ્ટને પસંદ કરવામાં આવેલા છે. ઓકે, તો ઓપ્શન સી અહીંયા આપણો આન્સર થશે. તો પેટા ઇન્ડિયા છે એણે પર્સન ઓફ ધ યર જાહેર કર્યું છે આલિયા ભટ્ટને. ઓપ્શન સી અહીંયા આપણો આન્સર થશે. તો હાલમાં જ પેટા ઇન્ડિયા છે એણે પર્સન ઓફ ધ યરનો પુરસ્કાર છે એનાથી ભારતની અભિનેત્રી આલિયા ભટ્ટ છે એને આ પુરસ્કાર આપ્યો છે અથવા તો એનાથી એને સન્માનિત કરેલું છે પર્સન ઓફ ધ યરના પુરસ્કારથી. આવા જ થોડા ઘણા તમને રિવિઝન કરાવી દઉં પર્સન ઓફ ધ યર. તો વર્લ્ડ એથ્લેટિક્સ છે એણે વુમન ઓફ ધ યર જાહેર કરેલું હતું અંજુ બોબી જોર્જને. અંજુ બોબી જોર્જ છે ભારતના કેરળ રાજ્યના છે, એમને વુમન ઓફ ધ યર જાહેર કરેલું. આ ખાસ યાદ રાખજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. વર્લ્ડ એથ્લેટિક્સ વુમન ઓફ ધ યર અંજુ બોબી જોર્જ. ઓકે, ત્યારબાદ વાત કરું તો ટાઈમ મેગેઝિને એથ્લીટ ઓફ ધ યર સિમોન બાઇલ્સને જાહેર કરેલા હતા. ઓકે, એ પછી ટાઈમ મેગેઝિન છે એને પર્સન ઓફ ધ યર તરીકે જાહેર કર્યા હતા ઇલોન મસ્કને. ઇલોન મસ્ક છે ટાઈમ મેગેઝિન દ્વારા પર્સન ઓફ ધ યર તરીકે પસંદગી પામેલા હતા. આ ઉપરાંત BWF બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન એમણે મેન ઓફ ધ યર અને વુમન ઓફ ધ યર જાહેર કરેલા હતા. મેન ઓફ ધ યર બનેલા હતા વિક્ટર એક્સેલ્સન અને વુમન ઓફ ધ યર બનેલા હતા તાઈ ઝુ યિંગ. ઓકે, તો એટલું આમાંથી યાદ રાખવાનું થાય છે. બરાબર, જેટલું પણ અગત્યનું છે બધું અહીંયા રિવિઝન કરાવું છું. ચાલો, એ પછી છે કે હાલમાં જે જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપ છે એનું લોન્ચિંગ નાસા દ્વારા કરવામાં આવેલું. આ ટેલિસ્કોપ છે એને કયા દેશની કંપની દ્વારા લોન્ચ કરવામાં આવેલું છે? એકચ્યુઅલમાં ટેલિસ્કોપ છે એને અવકાશમાં લોન્ચ કરવામાં આવેલું છે. ખાસ ધ્યાન રાખજો, આજે ટેલિસ્કોપની વાત થાય છે જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપ, તો એને અવકાશમાં લોન્ચ કરવામાં આવેલું છે અને આ નાસાનું ટેલિસ્કોપ છે અને આ લોન્ચ કરેલું છે ફ્રાન્સ દ્વારા આને લોન્ચ કરવામાં આવેલું છે. તો ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે. તો હાલમાં જ આ જેમ્સ વેબ ટેલિસ્કોપ છે બરાબર, એને ફ્રાન્સની એરિયન સ્પેસ નામની કંપની દ્વારા લોન્ચ કરવામાં આવેલું હતું. આ ઇમેજ જોઈ શકો છો અહીંયા લોન્ચિંગની. ઓકે, એપ્રોક્સ 24 કે 25 ડિસેમ્બર આને લોન્ચ કરવામાં આવેલું હતું જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપ. એટલે અંતરિક્ષમાં આ ટેલિસ્કોપ મૂકવામાં આવશે. બરાબર, નોર્મલી તમે સાંભળેલું હશે કે ભાઈ આપણે જમીન ઉપરથી ટેલિસ્કોપથી છે ગ્રહોની શોધખોળ થતી હોય, એવું બધું તમે પાસ્ટમાં જ્યારે પણ તમે 1 થી 12 સ્ટાન્ડર્ડમાં હો ત્યારે સાયન્સની અંદર તમે આવું બધું સાંભળેલું હોય અથવા તો સ્ટડીમાં આવેલું હોય. પણ એવા પણ ટેલિસ્કોપ છે કે જેને સ્પેસમાં પણ મૂકવામાં આવે છે. બરાબર, અને ભારતનું પણ એક આવું સ્પેસની અંદર ટેલિસ્કોપ છે જેનું નામ છે એસ્ટ્રોસેટ. ઓકે, તો એ પણ યાદ રાખજો અહીંયા. અને બાકી વાત કરું તો આજે જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપ છે, ઓકે, એ તૈયાર કોણે કરેલું છે અથવા તો આની અંદર કઈ કંપનીઓનો કઈ સંસ્થાઓનો ફાળો છે? એક તો નાસા. બરાબર, આજે જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપની વાત થાય છે તો એ નાસા, યુરોપિયન યુનિયન અને કેનેડિયન સ્પેસ એજન્સી ત્રણેયની ભાગીદારીથી આ બનાવવામાં આવેલું છે. બરાબર, એટલે ત્રણેય પૈસાનું રોકાણ કરેલું છે આની અંદર. બરાબર, ત્રણેયની ભાગીદારીથી આનું નિર્માણ થાય છે. ઓકે, અને એક આવું જ એક સ્પેસ ટેલિસ્કોપ છે હબલ સ્પેસ ટેલિસ્કોપ. તો આજે જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપ છે બરાબર, એ હબલ સ્પેસ ટેલિસ્કોપ કરતા વધુ પાવરફુલ હશે અને એનું સ્થાન લેશે. હબલ સ્પેસ ટેલિસ્કોપ છે એનું સ્થાન લેશે. બરાબર, આવનારા 10 વર્ષની અંદર છે આ હબલ સ્પેસ ટેલિસ્કોપ છે કામ કરતું બંધ થઈ જશે. એટલે એની જગ્યાએ અત્યારે એ લોકોએ નવું સ્પેસની અંદર ટેલિસ્કોપ લોન્ચ કર્યું છે જેનું નામ છે જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપ. ઓકે, અને જે હબલ ટેલિસ્કોપની વાત કરું છું તો એનું નિર્માણ પણ નાસાએ કરેલું હતું યુરોપિયન સ્પેસ એજન્સી સાથે મળીને.
1990 માં આ હબલ સ્પેસ ટેલિસ્કોપને લોન્ચ કરવામાં આવ્યું હતું. ઓકે, તો એ પણ સાથે સાથે યાદ રાખજો. બાકી આ જે જેમ્સ વેબ ટેલિસ્કોપ છે, ઓકે, એનો ડાયામીટર કેટલો છે? તો આ જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપનો ડાયામીટર છે અને કેટલો છે? 6.5 મીટર. 6.5 મીટર ફૂટમાં કદાચ આપી દે તો 21 ફૂટ. ઓકે, તો આ એનો વ્યાસ છે, એ યાદ રાખજો. જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપનો વ્યાસ છે. ચાલો, એ પછીનો ક્વેશ્ચન. હાલમાં જ નીતિ આયોગના સ્ટેટ હેલ્થ ઇન્ડેક્સ 2019-20ની રેન્કિંગ જાહેર કરવામાં આવી છે. એમાં મોટા રાજ્યની કેટેગરીમાં પ્રથમ ક્રમ પર કયું રાજ્ય છે? ઓકે, તો સ્ટેટ હેલ્થ ઇન્ડેક્સ નીતિ આયોગે હાલમાં જાહેર કર્યો છે અને મોટા રાજ્યની કેટેગરીની અંદર છે કેરળ પહેલા ક્રમે છે. તો ઓપ્શન સી અહીંયા આપણો આન્સર થશે. ઓકે, તો અહીંયા એક વસ્તુ ખાસ સમજજો. ઘણી બધી વેબસાઇટ અથવા તો ઘણી બધી ન્યૂઝ પેપરની અંદર તમને કંઈક આમાં કંઈક ડિફરન્સ થોડું ઘણું રેન્કિંગની અંદર જોવા મળશે. ઘણા એવું કીધેલું છે કે ઉત્તર પ્રદેશ છે બેસ્ટ પ્રોગ્રેસિવ રાજ્ય. બરાબર. હવે બેસ્ટ પ્રોગ્રેસિવ રાજ્ય અને ઓલ ઓવર રેન્કિંગ એ આખો અલગ વસ્તુ છે. થોડુંક તમને સમજાવું. સૌથી વધુ પ્રોગ્રેસ કરનાર રાજ્યની એક આખી અલગ રેન્કિંગ છે આની અંદર. ઓકે, અને ઓલ ઓવર રેન્કિંગની વાત કરીએ તો એમાં અલગ રેન્કિંગ છે. એટલે કે આખા ઇન્ડેક્સની અંદર છે સૌથી સારું પરફોર્મન્સ કયા રાજ્યનું છે એની એક અલગ રેન્કિંગ છે, અને સૌથી વધુ પ્રગતિ કયા રાજ્યએ કરી એની એક અલગ રેન્કિંગ છે. બરાબર. તો એ બે વસ્તુ સમજીએ કઈ રીતે બે અલગ રેન્કિંગ થાય. હવે સપોઝ કોઈ એક વિદ્યાર્થી છે એ, ઓકે, એ ટેસ્ટમાં આજે 100 માંથી 90 માર્ક લાવે છે. બરાબર, 100 માંથી 90 માર્ક લાવે છે. 100 એ, ઓકે, અને બીજો એક બી વિદ્યાર્થી છે, એને 100 માંથી માત્ર 1 જ માર્ક આવે છે. બરાબર. તો બી વિદ્યાર્થી છે થોડી ઘણી મહેનત કરે, બરાબર, અને બીજી ટેસ્ટની અંદર છે, બરાબર, બીજી ટેસ્ટની વાત કરું તો એ છે એમાં 95 માર્ક લઈ આવે છે. ઓકે, અને બી છે એમાં 50 માર્ક લઈ આવે છે. ઓકે, તો બી છે એનું પ્રોગ્રેસ છે એ કરતા વધારે થાય. સમજાય છે? બી છે એનું પ્રોગ્રેસ એ કરતા વધારે થાય, પણ એથી આગળ નથી ગયો. ઓકે, એટલે ઓલ ઓવર પરફોર્મન્સની વાત કરીએ તો હજી બી એ કરતા ઘણો પાછળ છે. સમજાય છે? તો આ રીતે આખી રેન્કિંગ છે અલગ પડે છે. બરાબર. પહેલા ક્રમે નથી આવી જતો એ બી છે, બરાબર, એનું પ્રોગ્રેસ વધારે થયું. 0 માંથી 50 આવ્યું એટલે એનું પ્રોગ્રેસ એકદમ વધારે છે. સમજાય છે? પણ હજી એ પહેલા ક્રમે નથી આવ્યો, એટલે ઓલ ઓવર પરફોર્મન્સમાં હજી એ પાછળ છે. સમજાય છે? તો આ રીતે આખી રેન્કિંગ અલગ પડે છે. બરાબર. તો ઘણી બધી વેબસાઇટોમાં કદાચ તમને કન્ફ્યુઝન જોવા મળે. તમે 2-3 જગ્યાએ તમે આ રેન્કિંગને સર્ચ કરશો તો તમને થોડું કંઈક ડિફરન્સ જોવા મળશે. એટલે હું તમને આખી રેન્કિંગ છે ક્લિયર કટ સમજાઈ જાય કે મેઇન શું કહેવા માંગે છે આખી રેન્કિંગ, એટલા માટે થોડુંક એક્ઝામ્પલ આપીને સમજાવું છું. ઓકે, હવે આ જે નીતિ આયોગની આ જે રેન્કિંગ છે સ્ટેટ હેલ્થ ઇન્ડેક્સ, એમાં જે જાહેર હમણાં કરવામાં આવેલી, પણ જે ડેટા લીધેલો છે એ 19-20 નો ડેટા લીધેલો છે. ઓકે, અને અત્યારે આ રેન્કિંગની 4થી આવૃત્તિ આ વર્ષે જાહેર કરવામાં આવી છે ડિસેમ્બર 2021 દરમિયાન. અને એક ટાઇટલ પણ આપેલું છે હેલ્ધી સ્ટેટ અને પ્રોગ્રેસિવ ઇન્ડિયા. હેલ્ધી સ્ટેટ પ્રોગ્રેસિવ ઇન્ડિયા, આવું એક ટાઇટલ આ રિપોર્ટને આપેલું છે. બરાબર. અને આ જે રિપોર્ટ છે, બરાબર, એને તૈયાર કરવામાં વિશ્વ બેંકનો ફાળો છે, નીતિ આયોગનો ફાળો છે, અને ભારતના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયનો પણ ફાળો છે. તો આ ત્રણેય મળીને આ રિપોર્ટ તૈયાર કરેલો છે. કુલ 23 ઇન્ડિકેટરને ધ્યાનમાં લઈ અને આ 28 રાજ્યોને રેન્કિંગ આપી છે. 28 રાજ્યો અને 8 કેન્દ્ર શાસિત પ્રદેશો. હવે એકચ્યુઅલમાં આ રેન્કિંગ છે એમાં એક કેન્દ્ર શાસિત પ્રદેશનો સમાવેશ નથી કરેલો. માત્ર 7 કેન્દ્ર શાસિત પ્રદેશ આ રેન્કિંગની અંદર લીધેલા છે, અને એ 7માં એક કયું નથી, સોરી, 8ની અંદર એક કયા કેન્દ્ર શાસિત પ્રદેશને નથી લીધેલું છે. તો 8ની અંદર છે એક લદ્દાખ છે, લદ્દાખને આના અંદર છે સમાવેશ કરેલો નથી. તે ખાસ ધ્યાન રાખજો. બરાબર. હવે વાત કરું સૌથી વધુ પ્રોગ્રેસ કરનાર રાજ્યની. તો સૌથી વધુ પ્રોગ્રેસ કરનાર રાજ્યમાં છે ઉત્તર પ્રદેશ પહેલા ક્રમે છે. પણ ઓલ ઓવર રેન્કિંગની વાત કરું તો હજી ઉત્તર પ્રદેશ છે સાવ છેલ્લા ક્રમે છે. સાવ ખરાબમાંથી ખરાબ ઓલ ઓવર પરફોર્મન્સ હોય કોઈ રાજ્યનું તો એમાં ઉત્તર પ્રદેશ. બરાબર.
પણ એણે પ્રોગ્રેસ ઘણો કર્યો છે, એટલે ઓલ ઓવર પ્રોગ્રેસની અંદર છે ઉત્તર પ્રદેશ પહેલા ક્રમે છે. બરાબર. પ્રોગ્રેસ એટલે કે સૌથી વધુ, મેં હમણાં જ તમને એક એક્ઝામ્પલ આપીને સમજાવેલું કે કોઈ એ છે, બરાબર, એ પહેલા 90 માર્ક લાવે છે, અને બી છે, બરાબર, એ 0 માર્ક લાવે છે. પછી બીજી ટેસ્ટની અંદર એ 95 લઈ આવે છે, પણ બી છે એમાં 50 માર્ક લે. તો બી નો પ્રોગ્રેસ વધારે કહેવાય, પણ એ હજી એ થી આગળ નથી ગયો. બરાબર. એટલે સેમ કન્ડિશન આ ઉત્તર પ્રદેશની સમજી લો. બરાબર. ત્યારબાદ એ પછી બીજા ક્રમે આસામ છે અને ત્રીજા ક્રમે છે તેલંગાણા. બરાબર. સૌથી વધુ પ્રોગ્રેસ કરનારની વાત કરું છું. બરાબર. અને બાકી નાના રાજ્યની અંદર સૌથી વધુ પ્રોગ્રેસ મેઘાલય કરેલું, અને બીજા ક્રમે મિઝોરમ. કેન્દ્ર શાસિતની વાત કરું તો દિલ્હીએ સૌથી વધુ પ્રોગ્રેસ કરેલું, ત્યારબાદ જમ્મુ કાશ્મીર, અને એ પછી લક્ષદ્વીપ. ઓકે. તો આ સૌથી વધુ પ્રોગ્રેસ કરનારની વાત થતી હતી. ઓકે. આ જે રેન્કિંગ છે 3 ભાગની અંદર ડિવાઈડ કરેલી છે: નાના રાજ્ય, મોટા રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશ. તો હવે અહીંની વાત કરીએ ઓલ ઓવર પરફોર્મન્સની. ઓલ ઓવર પરફોર્મન્સ છે, બરાબર, આ ખાસ યાદ રાખવાનું છે તમારે. બરાબર. પ્રોગ્રેસ વાળું તમને યાદ રહે કે ના રહે, આ ટેબલ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. બેસ્ટ પરફોર્મિંગ સ્ટેટ એટલે કે ઓલ ઓવર આખી રેન્કિંગની અંદર છે કયા રાજ્યનું પરફોર્મન્સ છે સૌથી સારું છે. તો એમાં કેરળ પ્રથમ ક્રમ ઉપર છે, બીજા ક્રમે તમિલનાડુ છે મોટા રાજ્યમાં, ત્રીજા ક્રમે તેલંગાણા છે. ગુજરાત કેટલામાં ક્રમે છે? ગુજરાત છે 6ઠ્ઠા ક્રમ ઉપર છે. મધ્યપ્રદેશ, સોરી, હવે બોટમ 3 વાત કરું, સૌથી ખરાબ પરફોર્મન્સ કયા રાજ્યનું છે આની અંદર મોટા રાજ્યમાં ઓલ ઓવર કેટેગરીની અંદર? તો ઓલ ઓવર ઉત્તર પ્રદેશનું પરફોર્મન્સ સૌથી ખરાબ છે, અને ત્યારબાદ બિહાર અને મધ્યપ્રદેશ. ઓકે. નાના રાજ્યની વાત કરું તો મિઝોરમનું પરફોર્મન્સ સૌથી સારું છે નાના રાજ્યમાં, ત્યારબાદ બીજા ક્રમે ત્રિપુરા, ત્રીજા ક્રમે સિક્કિમ. ઓકે. સૌથી ખરાબ પરફોર્મન્સની વાત કરું તો નાગાલેન્ડનું સૌથી ખરાબ છે, ત્યારબાદ અરુણાચલ પ્રદેશ અને મણિપુર. કેન્દ્ર શાસિત પ્રદેશની વાત કરું તો દાદરા નગર હવેલી અને દીવ દમણ, એનું પરફોર્મન્સ સૌથી સારું છે આની અંદર. ત્યારબાદ ચંદીગઢ બીજા ક્રમે અને લક્ષદ્વીપ ત્રીજા ક્રમે છે. ઓકે. આમાં લદ્દાખનો સમાવેશ નથી કરેલો, એ ખાસ ધ્યાન રાખજો. અને સૌથી ખરાબ પરફોર્મન્સ કેન્દ્ર શાસિત પ્રદેશમાં છે અંદમાન નિકોબારનું, એના પછી જમ્મુ અને કાશ્મીર, અને પછી દિલ્હી. બરાબર. તો એટલું આમાંથી યાદ રાખશો. બરાબર. રેન્કિંગમાં આ ટેબલ બહુ મહત્વનું છે, એને ખાસ કરીને સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો. હું તમને બધું ઇરેઝ કરી દઉં, 1 મિનિટ. ઓકે. તો સ્ક્રીનશોટ લેવો હોય તો તમે આનો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો, મોબાઈલમાં સેવ રાખી શકો છો આખી રેન્કિંગને. બરાબર. ચાલો એ પછીની વાત કરીએ, હોકી ઇન્ડિયા જુનિયર નેશનલ ચેમ્પિયનશિપ, એનું ટાઇટલ કોણે જીતેલું છે? હોકી ઇન્ડિયા જુનિયર નેશનલ ચેમ્પિયનશિપનું ટાઇટલ જીતેલું છે ઉત્તર પ્રદેશે. તો ઓપ્શન એ અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ હોકી ઇન્ડિયા જુનિયર નેશનલ ચેમ્પિયનશિપ છે એનું આયોજન ફાઇનલ જે મેચ રમાઈ હતી એનું આયોજન તમિલનાડુ ખાતેથી હતું, હોકી ઇન્ડિયા જુનિયર ચેમ્પિયનશિપનું, અને આનું ટાઇટલ જીતેલું છે ઉત્તર પ્રદેશે. ફાઇનલમાં કોણે હરાવેલું ઉત્તર પ્રદેશે? ફાઇનલમાં હરાવેલું ચંદીગઢને. તો ચંદીગઢને ફાઇનલમાં હરાવેલું, અને બાકી 2021ના રોજ આજે હોકી ઇન્ડિયા જુનિયર ચેમ્પિયનશિપ છે એનું કેટલામું સંસ્કરણ હતું? 11મું સંસ્કરણ હતું. તો એ પણ યાદ રાખવાનું. ઓકે. બાકી બીજું એ પણ યાદ રાખી શકો છો કે આની અંદર છે સૌથી વધારે ગોલ કોણે કરેલા? સૌથી વધારે ગોલ કરેલા શારદાનંદ તિવારી. તાજેતરમાં કયા દેશે ઇનમારાત સેટ 6F1 આ સેટેલાઇટ લોન્ચ કર્યો છે? તો ઇનમારાત સેટ 6F1 આ સેટેલાઇટ લોન્ચ કરવામાં આવેલો છે હાલમાં જ જાપાને લોન્ચ કરેલો છે. અહીંયા ઓપ્શનમાં જાપાન આપવું જ ભૂલાઈ ગયું છે, તો કરેક્શન કરી લેજો. જાપાન છે, જાપાને આ સેટેલાઇટ લોન્ચ કરેલો છે. તો ઓપ્શન સી અહીંયા આપણો આન્સર થશે. ઓકે. તો હાલમાં જ છે જાપાન દ્વારા આ ઇનમારાત સેટ 6F1 નામનો સેટેલાઇટ છે હાલમાં જ લોન્ચ કરવામાં આવેલો છે. અને કેવા પ્રકારનો સેટેલાઇટ છે એમ પૂછી શકે તો આ એક કમ્યુનિકેશન સેટેલાઇટ છે. ઓકે. અને આ સેટેલાઇટ છે એ જાપાને તૈયાર નથી કરેલો. આ સેટેલાઇટ છે તૈયાર કરેલો છે એક લંડનની કંપની જેનું નામ છે ઇનમારસેટ. ઓકે. તો એમણે આ સેટેલાઇટ તૈયાર કર્યો એટલે એના નામ ઉપરથી આ સેટેલાઇટને નામ આપી દીધું ઇનમારસેટ 6F1. ઓકે. અને કમ્યુનિકેશન સેટેલાઇટ છે જેનું વજન છે 5470 કિલોગ્રામ. આપણી પાસે કોઈ આવું રોકેટ નથી કે એટલું વજન છે અંતરિક્ષમાં લઈ જઈ શકે. એક જીએસએલવી MK3 છે એ મેક્સિમમ 3000 કિલોગ્રામ સુધીનું વેઇટ છે અંતરિક્ષમાં લઈ જઈ શકે છે.
ઓકે, આપણી પાસે એક પણ એવું રોકેટ નથી કે આટલું વજન છે, બરાબર, સેટેલાઇટનું આટલું વજન છે અંતરિક્ષમાં લઈ જઈ શકે, બરાબર. એટલે આપણી પાસે કદાચ કોઈ એવો સેટેલાઇટ બનાવેલો હોય કે જેનું 3000 કરતા વધારે વજન હોય, તો શું કરવાનું, તો બીજી કોઈ કંપનીની પાસે આપણે હેલ્પ લેવા જવી પડે, બીજા દેશની, બરાબર. તો એક ખાસ અહીંયા ધ્યાન રાખવાનું. બાકી પાઉન્ડમાં વજન આપી દે કદાચ તો પણ યાદ રાખી લેજો, 12,060 પાઉન્ડ થાય છે, તો એ પણ યાદ રાખી લેજો. બાકી જાપાનની અંતરિક્ષ એજન્સીનું નામ છે જાક્સા, તો એ પણ સાથે સાથે યાદ રાખી લેજો. ઓકે, ચાલો વાત કરીશું આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ સ્કીઇંગમાં આંતરરાષ્ટ્રીય સ્તર પર મેડલ મેળવનાર ભારતીય ખેલાડીનું નામ જણાવો. તો આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર મેડલ લાવનાર ખેલાડીનું નામ છે આંચલ ઠાકુર. ઓકે, સ્કીઇંગની અંદર એમણે મેડલ મેળવ્યો છે અને બ્રોન્ઝ મેડલ મેળવેલો છે. કયો મેડલ મેળવેલો છે? બ્રોન્ઝ મેડલ મેળવેલો છે, તો એ પણ સાથે સાથે યાદ રાખી લેજો. અને આંચલ ઠાકુર છે, બરાબર, એમણે આ પહેલા 2018માં પણ આવો એક આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર મેડલ મેળવેલો હતો, એ પણ સાથે સાથે યાદ રાખજો. અને 2 મેડલ આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર સ્કીઇંગમાં મેળવનાર સૌથી પહેલા ભારતીય મહિલા છે, એ પણ સાથે સાથે યાદ રાખી લેજો એમના વિશે. કાશ્મીર છે, હાલમાં જ કાશ્મીર ધ ક્વેસ્ટ ફોર પીસ ઇન અ ટ્રબલ લેન્ડ. ઓકે, તો આ જે પુસ્તક છે હાલમાં જ પ્રકાશિત થયું છે, આના લેખક કોણ છે? પુસ્તક છે, પુસ્તકના લેખક છે નિર્મલચંદ્ર વિજ. અને નિર્મલચંદ્ર વિજ છે ભૂતપૂર્વ થલ સેનાના વડા હતા, તો એમને એટલું એમના વિશે હાલમાં જ આ પુસ્તક છે, એમના વિશે નહીં, એમણે હાલમાં જ આ પુસ્તક લોન્ચ કરેલું છે, એટલા માટે આ પુસ્તક આપણા માટે અગત્યનું છે, બરાબર. ભૂતપૂર્વ થલ સેનાના વડા છે. હાલમાં જ પંજાબ નેશનલ બેંક છે, એણે એમના નવા એમડી અને સીઓ તરીકે કોને નિયુક્ત કર્યા છે? પંજાબ નેશનલ બેંકે નિયુક્ત કર્યા છે હાલમાં જ અતુલ કુમાર ગોયલને નવા એમડી અને સીઓ તરીકે. ચાલો, એ પછીનો ક્વેશ્ચન છે કે હાલમાં જ એનર્જી એફિશિયન્સી સર્વિસ EESL એમણે નવા સીઓ તરીકે કોને નિયુક્ત કર્યા છે? તો રાધિકા દાસે એ એનર્જી એફિશિયન્સી સર્વિસ લિમિટેડના નવા સીઓ બન્યા છે. હાલમાં જ કેન્દ્ર સરકારે કયા રાજ્યમાંથી આપસ્પા છે એને દૂર કરવા માટે 5 સભ્યોની એક ઉચ્ચ સ્તરીય કમિટી બનાવવાનો નિર્ણય કર્યો છે? તો કેન્દ્ર સરકાર છે એણે નાગાલેન્ડની અંદર છે આપસ્પાને દૂર કરવા માટે એક ઉચ્ચ સ્તરીય કમિટીનું ગઠન કર્યું છે, અને આ કમિટીના અધ્યક્ષ છે વિવેક જોશી. હાલમાં જ EO વિલ્સનનું નિધન થયું છે, એ ખાલી જગ્યાના પિતા તરીકે ઓળખાતા. EO વિલ્સન છે એ જૈવ વિવિધતાના પિતા તરીકે ઓળખાતા હતા, હાલમાં જ એમનું નિધન થયેલું હતું. હાલમાં જ ફાઇનાન્સ ઇન્ડસ્ટ્રી ડેવલપમેન્ટ કાઉન્સિલના નવા ઉપાધ્યક્ષ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? ફાઇનાન્સ ઇન્ડસ્ટ્રી ડેવલપમેન્ટ કાઉન્સિલના નવા ઉપાધ્યક્ષ બન્યા છે કમલેશ ગાંધી, તો આન્સર આવશે કમલેશ ગાંધી. બાકી વિડીયો અહીંયા આજનો સમાપ્ત થાય છે. PDF સબસ્ક્રિપ્શન લેવું હોય તો લઈ શકો છો. 3 મહિના, 6 મહિના, 12 મહિના અથવા તો 24 મહિના, જે પણ પ્લાન તમને અનુકૂળ આવે તમે એક્ટિવેટ કરાવી શકો છો. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ઓકે, અને બાકી મહિનાની અલગ અલગ મેગેઝિનો લેવી હોય તમારે, સપોઝ માની લો કે તમારે ડિસેમ્બરની અલગથી લેવી છે, જાન્યુઆરીની અલગથી લેવી છે, તો એની બધી લિંક છે. મંથલી ઈ મેગેઝિન 2021 વાળી છે, ત્યાં તમે ક્લિક કરશો એટલે મહિનાની અલગ અલગ ઈ મેગેઝિનની લિંક તમને મળી જશે. તો એકાદી ઈ મેગેઝિન પરચેસ કરવી હોય ડેમો માટે તો તમે પહેલા એકાદી ઈ મેગેઝિન પણ પરચેસ કરી શકો છો. ઓકે, અને બાકી તમને એક સાથે છેલ્લા 12 મહિનાની PDF જોઈતી હોય તો અત્યારે એક મસ્ત મજાની ઓફર ચાલે છે. ઓકે, તો 12 મહિનાના કરંટ અફેરની PDF મળશે. જાન્યુઆરી 2021 થી લઈને ડિસેમ્બર 2021 સુધીના તમામ કરંટ અફેર કવર થઈ જશે. ₹200 પ્રાઇસ છે, અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આની પણ આપેલી જ છે. તો માત્ર તમારે જઈને પેમેન્ટ કરવાનું છે. 24 કલાકની અંદર PDF તમારા ઈમેલ આઈડીમાં આવી જ જશે. ઓકે, 100% સિક્યોર પેમેન્ટ મેથડ છે, તો તમે પૂરેપૂરો ટ્રસ્ટ કરી શકો છો. અને બાકી કોઈ વધારે પડતી માહિતી જોઈતી હોય તો વોટ્સએપ હેલ્પલાઇન નંબર આપણો ચાલુ છે 94 27 20 71 62, એનો પણ સંપર્ક કરી શકો છો. અને આવા ને આવા વિડીયો માટે તમે સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી શકો છો. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.